आया जब प्यार में जिंदगी में उदासी छा गई, सोचा था छोड़ देंगे इस राह को, पर आज मोहल्ले में दूसरी आ गई। तो मित्रों તમે એલાઇટ મોશન એપ્લિકેશન ચાલુ કરશો તો આ રીતનો ઇન્ટરફેસ આવશે। તો મિત્રો તમારે પ્લસના આઇકન ઉપર ક્લિક કરી મિત્રો તમારા આઇકન 9.16નો રેશિયો સિલેક્ટ કરી લેવાનો। એટલું કરી મિત્રો અહીં ક્રિએટ પ્રોજેક્ટ લખ્યું છે એની પર તમારે ટચ કરી દેવાનું। એની પર ટચ કરશો એટલે મિત્રો આ પ્રકારનો ઇન્ટરફેસ થઈ જશે। તો સૌથી પહેલાં મિત્રો તમારે જે પણ સોંગ રાખવું હોય એ સોંગ તમારે એડ કરી લેવાનું। તો સોંગ એડ કરવા માટે પ્લસના આઇકન ઉપર ક્લિક કરી મિત્રો ઓડિયો લખ્યું છે એની પર ટચ કરી મિત્રો વ્યૂઝ ઓલ કરશો એટલે મિત્રો તમારા બધા ગીતો અહીંયા તમને દેખાશે। તો મિત્રો તમારે જે પણ સોંગ રાખવું હોય એ સોંગની સામે પ્લસનું આઇકન છે એની પર ક્લિક કરી દેવાનું। તો મિત્રો આ રીતે પ્લસનું આઇકન હોય એની પર તમારે ટચ કરી દેવાનું એટલે મિત્રો એ સોંગ અહીંયા એડ થઈ જશે। તો મિત્રો એ સોંગ એડ થઈ જાય એટલે ખાલી જગ્યા પર ક્લિક કરશો એટલે મિત્રો તમને આઇકન પ્લસનું આઇકન નીચે દેખાશે। તો મિત્રો પછી તમારે શું કરવાનું મિત્રો તમારે ફોટો એડ કરી લેવાનો। ફોટો એડ કરવા માટે પ્લસના આઇકન પર ક્લિક કરી દો। એની પર ક્લિક કરી ઇમેજ એન્ડ વિડીયો લખ્યું છે એની પર ટચ કરી મિત્રો અહીં વ્યૂઝ ઓલ કરશો એટલે મિત્રો તમારી બધી ફાઇલો ખુલી જશે। તો મિત્રો તમારે જે પણ ફાઇલમાં ફોટા હોય એ ફાઇલ ખોલી લેવાની તમારે। અને મિત્રો તમારે જે પણ ફોટો રાખવો હોય એની પર ક્લિક કરી અને નીચે પ્લસના આઇકન ઉપર ક્લિક કરશો એટલે મિત્રો એ ફોટો અહીંયા એડ થઈ જશે। તો મિત્રો આ પહેલો ફોટો આપણો અહીંયા એડ થઈ ગયો। ફોટો એડ થઈ જાય એટલે મિત્રો તમારે શું કરવાનું મૂવ એન્ડ ટ્રાન્સફર લખ્યું છે એની પર ક્લિક કરી દેવાનું। એની પર ક્લિક કરી મિત્રો આ રીતે ઉપર તમારે લીટીને ખેંચવાની। જો લો મિત્રો આ રીતે તમે ખેંચશો મિત્રો એટલે તમારે આ રીતે ફોટો કમ્પ્લીટ મિત્રો આ રીતે તમારે સેટ કરી લેવાનો। જો લે મિત્રો આ રીતે અડધો ફોટો તમારે સેટ કરી લેવાનો। એટલું કરી મિત્રો તમારે અહીં ખાલી જગ્યા પર ક્લિક કરી દેવાનું। અહીંયા ક્લિક કરી મિત્રો તમારે શું કરવાનું તમારો બીજો ફોટો તમારે જે અહીં નીચે રાખવાનો છે એ મિત્રો તમારે અહીંયા એડ કરી લેવાનો। તો ફરીથી પ્લસના આઇકન પર ક્લિક કરી ઇમેજ એન્ડ વિડીયો પર ફરી ક્લિક કરી મિત્રો વ્યૂઝ ઓલ કરશો અહીંયા એટલે મિત્રો ફરીથી ફાઇલો ખુલી જશે। તો મિત્રો તમારે જે પણ ફાઇલમાં ફોટા હોય એ ફાઇલ આ રીતે ખોલી લેવાની। એ ફાઇલ ખોલી મિત્રો તમારે બીજો ફોટો જે પણ રાખવો હોય એની પર ક્લિક કરી ફરીથી પ્લસના આઇકન પર ક્લિક કરશો એટલે મિત્રો એ ફોટો એડ થઈ જશે। તો મિત્રો એ ફોટો એડ થઈ જાય એટલે મિત્રો ફરીથી મૂવ એન્ડ ટ્રાન્સફર ઉપર ક્લિક કરી મિત્રો આ રીતે આ નીચે આ રીતે ખેંચશો એટલે મિત્રો એ ફોટો આ રીતે નીચે તમારો આવી જશે। જો લો મિત્રો તો મિત્રો આ રીતે તમારે કમ્પ્લીટ ફોટો નીચે લઈ લેવાનો। તો જો લો મિત્રો આપણા બે ફોટા અહીંયા કમ્પ્લીટ સેટ થઈ ગયા। એ રીતે મિત્રો કમ્પ્લીટ ફોટા સેટ થઈ જાય એટલે મિત્રો તમારે ખાલી જગ્યા પર ક્લિક કરી દેવાનું। એટલું કરી મિત્રો તમારે શું કરવાનું આ બે ફોટા આવી ગયા તો બે ફોટા આટલા સુધી છે તો મિત્રો એ બે ફોટાના એન્ડ સુધી તમારે લઈ લેવાના। તો મિત્રો મ્યુઝિકના એન્ડમાં આ રીતે જતું રહેવાનું। એન્ડમાં જઈ મિત્રો પહેલા ફોટા પર તમારે ક્લિક કરી એની પર ક્લિક કરી મિત્રો આ ઓપ્શન ઉપર ક્લિક કરશો એટલે મિત્રો એ એન્ડ સુધી ફોટો તમારો જતો રહેશે પહેલો। પછી મિત્રો ખાલી જગ્યા પર ક્લિક કરી મિત્રો આ બીજો ફોટો છે એની પર તમારે ટચ ફરીથી કરી મિત્રો એ આ ઓપ્શન ઉપર ક્લિક કરી દેવાનું એટલે મિત્રો એ ફોટો પણ એન્ડ સુધી તમારો આવતો રહેશે। તો જોઈ લો મિત્રો આ બે ફોટા આપણા એન્ડ સુધી આવી ગયા। હવે મિત્રો તમારે શું કરવાનું તમારે મિત્રો ફરીથી અહીં પ્લસના આઇકન ઉપર ક્લિક કરી દેવાનું। એની પર ક્લિક કરી મિત્રો તમારે આ શેપ છે મિત્રો જોઈ લો મિત્રો એની પર તમારે ટચ કરી દેવાનું। આ રીતે શેપ ઉપર ટચ કરી મિત્રો આ રીતે એની સાઇઝ તમારે વધારી લેવાની। જોઈ લો મિત્રો આ રીતે સાઇઝ એની વધારી લેવાની। એટલું કરી મિત્રો અહીં કલર એન્ડ ફિલ લખ્યું છે એની પર તમારે ટચ કરી મિત્રો આ જે ઓપ્શન છે આ કલર છે એની પર તમારે આ કલર સિલેક્ટ કરી લેવાનો। એ કલર સિલેક્ટ કરી મિત્રો તમારે ખાલી જગ્યા પર ક્લિક કરી દેવાનું। ખાલી જગ્યા પર ક્લિક કરી મિત્રો તમારે શું કરવાનું આ શેપને પણ એન્ડ સુધી તમારે ખેંચી લેવાની। તો એન્ડમાં જતું રહેવાનું। શેપ ઉપર ક્લિક કરી મિત્રો આ ઓપ્શન ઉપર ક્લિક કરશો એટલે મિત્રો એ શેપ પણ એન્ડ સુધી તમારી જતી રહેશે। પછી મિત્રો તમારે શું કરવાનું આ શેપ તમે જે એડ કરી છે એમાં તમારે ઇફેક્ટ લગાવવાની રહેશે। તો મિત્રો શેપ ઉપર તમારે ક્લિક કરી દેવાનું। શેપ ઉપર ક્લિક કરી મિત્રો તમને આ ઇફેક્ટ લખેલું દેખાય છે એની પર ટચ કરશો એટલે મિત્રો આ એડ ઇફેક્ટ લખેલું આવી જશે। તો મિત્રો એડ ઇફેક્ટ ઉપર તમારે ક્લિક કરી દેવાનું આ રીતે જો લો મિત્રો એની પર ક્લિક કરશો એટલે મિત્રો થોડા નીચે આવી જશો એટલે મિત્રો તમને આઇકન ઓપેસિટી એન્ડ વિઝિબિલિટી લખેલું દેખાશે એની પર તમારે ટચ કરી દેવાનું। એની પર ટચ કરી મિત્રો તમારે આ ફેદર નામની ઇફેક્ટ છે એ તમારે લઈ લેવાની। એની પર આ રીતે ક્લિક કરશો એટલે મિત્રો અહીં નીચે તમને સ્ટાન્ડર્ડ સેટિંગ લખેલું હશે એની પર તમારે ક્લિક કરી દેવાનું આ રીતે। એની પર ક્લિક કરશો એટલે મિત્રો આ રીતે એ ઇફેક્ટ ખુલી જશે। તો મિત્રો તમારે શું કરવાનું અહીંયા જે આ અધૂરું છે મિત્રો એને આ રીતે તમારે ફૂલ કરી દેવાનું। ફૂલ કરશો એટલે મિત્રો અહીં 5 થઈ જશે। જો લો મિત્રો 5 થઈ જાય એટલે હવે મિત્રો તમારે શું કરવાનું આ લીટીને આ બાજુ ખેંચવાની। જો લો મિત્રો આ રીતે તમારે ખેંચતું રહેવાનું। જો લો મિત્રો આ રીતે તમારે ખેંચતું રહેવાનું જ્યાં સુધી મિત્રો તમારી આ ઇફેક્ટ તમને એમ ના લાગે કે પરફેક્ટ સેટ થઈ જશે
ત્યાં સુધી તમારે ખેંચી લેવાનું. જોઈ લો મિત્રો, આ મેં ખેંચી લીધી. તો મિત્રો જોઈ લો મિત્રો, અહીં આપણે કેટલું થયું, આપણે તમે ધારો કે મિત્રો આ 1900 થઈ ગયું. તો મિત્રો તમારે શું કરવાનું, 1800ની આજુબાજુ તમારે રાખી લેવાનું. જોઈ લો મિત્રો, આ 1800 આપણે કરી દીધા, એટલાની આજુબાજુ તમારે રાખી લેવાનું. એટલું કરી મિત્રો તમારે શું કરવાનું, ખાલી જગ્યા પર ક્લિક કરી દેવાનું. જોઈ લો મિત્રો, ઇફેક્ટ તમારી લાગી જઈ રહી છે. હવે મિત્રો તમારે શું કરવાનું, એ શેપ ઉપર ફરીથી ક્લિક કરી દેવાનું. ફરીથી ક્લિક કરી ફરીથી ઇફેક્ટ ઉપર ક્લિક કરી મિત્રો તમારે શું કરવાનું, ફરીથી એડ ઇફેક્ટ લખ્યું છે એની પર ટચ કરી દેવાનું. એની પર ટચ કરી મિત્રો તમારે શું કરવાનું, હવે મિત્રો તમારે શું કરવાનું, આ કલર એન્ડ લાઇટ લખ્યું છે મિત્રો, એની પર ક્લિક કરી દેવાનું. એની પર ક્લિક કરી મિત્રો થોડા નીચે જશો એટલે તમને યુઝ શિપ નામની ઇફેક્ટ દેખાશે, એની પર તમારે ટચ કરી દેવાનું. એની પર ટચ કરી મિત્રો આ સ્ટાન્ડર્ડ સેટિંગ એનું ખોલી લેવાનું. આ રીતે સ્ટાન્ડર્ડ સેટિંગ ખોલી મિત્રો અહીં તમને યુઝ શિપ નામની નીચે ઇફેક્ટ દેખાશે, એની પર તમારે ટચ કરી દેવાનું. એની પર ટચ કરી મિત્રો તમારે શું કરવાનું, આ રીતે પહેલે મિત્રો આવી જવાનું. પહેલે મિત્રો તમારે એક પ્લસનું આઇકન અહીં આપી દેવાનું. જોઈ લો મિત્રો, પ્લસનું આઇકન આપી મિત્રો તમારે શું કરવાનું, આ ઓપ્શન છે જોઈ લો મિત્રો, એની પર તમારે ક્લિક કરી દેવાનું. આ રીતે એ રીતે ક્લિક કરશો એટલે મિત્રો એન્ડમાં તમે જતા રહેશો. તો એન્ડમાં મિત્રો તમારે અહીં પ્લસનું આઇકન એક આપી દેવાનું. પ્લસનું આઇકન આપી મિત્રો અહીં 00 છે, અહીંયા મિત્રો તમારે એ લીટીને આ બાજુ ખેંચવાની. અહીંયા ખેંચશો એટલે મિત્રો તમારે અહીંયા આ રીતે પોઈન્ટ વધશે. જોઈ લો મિત્રો, પોઈન્ટ વધશે એટલે અહીંયા મિત્રો તમારે 4x કરી દેવાનું. તો 4x કઈ રીતે કરવાનું હું તમને કરીને બતાવી દઉં મિત્રો. તો મિત્રો જોઈ લો મિત્રો, આ રીતે તમારે 4x કરી દેવાના. એટલું કરી મિત્રો તમારે શું કરવાનું, ખાલી જગ્યા પર ક્લિક કરી દેવાનું. એટલે મિત્રો જોઈ લો મિત્રો, આ કલર ઇફેક્ટ આપણી બદલાય એ તમારી લાગી જાય. હવે મિત્રો તમારે શું કરવાનું રહ્યું, હવે મિત્રો તમારે અહીં ટેક્સ એડ કરી લેવાના. તો ટેક્સ તમે કઈ રીતે એડ કરશો મિત્રો, પહેલાં મ્યુઝિક તમારે સાંભળી લેવાનું, ગીતની લિરિક્સ સાંભળી લેવાની. જેટલા સુધી તમારી પહેલી લિરિક્સ આવે એટલા સુધી તમારે સાંભળી લેવાની. તો મિત્રો લિરિક્સ તમે સાંભળી રહો એટલે મિત્રો તમારે અહીં પ્લસના આઇકન ઉપર ક્લિક કરી મિત્રો તમને આઇકન ટેક્સનું ઓપ્શન છે એની પર તમે ક્લિક કરી દેવાનું. એની પર ક્લિક કરી મિત્રો તમારે આ લિરિક્સ લખી લેવાની. તો મિત્રો હું લિરિક્સ લખી લઉં છું. તો જોઈ લો મિત્રો, મેં આ મારી પહેલી લિરિક્સ લખી લીધી. તમે પહેલી લિરિક્સ લખી લો પછી મિત્રો તમારે શું કરવાનું, અહીં જે વ્હાઇટ કલરના બોક્સનું નિશાન દેખાય છે એની પર ક્લિક કરી મિત્રો તમારે શું કરવાનું, કાળો કલર સિલેક્ટ કરી લેવાનો. કાળો કલર સિલેક્ટ કરી મિત્રો ફરીથી બોક્સ ઉપર ક્લિક કરી મિત્રો આઇકન તમને રોબર્ટ રેગ્યુલર લખેલું દેખાય છે એની પર તમારે ક્લિક કરી દેવાનું. એની પર ક્લિક કરી મિત્રો તમારે આમાંથી કોઈ પણ ફોન્ટ એક સિલેક્ટ કરી લેવાનો. તો મિત્રો હું આ પહેલા નંબરનો ફોન્ટ સિલેક્ટ કરી લઉં છું. એટલું કરી મિત્રો તમારે શું કરવાનું, ફરીથી એની પર ક્લિક કરી દેવાનું. એટલું કરી મિત્રો તમારે શું કરવાનું, અહીં ખરાનું નિશાન છે એની પર તમારે ટચ કરી દેવાનું. આ રીતે જોઈ લો મિત્રો, એની પર ટચ કરશો એટલે મિત્રો તમારે શું કરવાનું, અહીં મૂવ એન્ડ ટ્રાન્સફરમાં જતું રહેવાનું મિત્રો. એની પર જઈ મિત્રો આ સાઇઝનું ઓપ્શન છે જોઈ લો મિત્રો, એની પર તમે ટચ કરી મિત્રો એની સાઇઝ તમે આ રીતે વધારી શકો છો. જોઈ લો મિત્રો, તમારે જેટલી પણ સાઇઝ રાખવી હોય એટલી મિત્રો તમારે ટેક્સની સાઇઝ આ રીતે વધારીને રાખી લેવાની. એટલું કરી મિત્રો તમારે આ ટેક્સને સેટ કરવા માટે ફરીથી આ પહેલા નંબરનું છે એની પર ક્લિક કરી દેવાનું. એની પર ક્લિક કરી આ રીતે મિત્રો તમે તમારા ટેક્સને તમારે જ્યાં પણ રાખો અહીંયા આ રીતે તમારે સેટ કરી લેવાના. જોઈ લો મિત્રો, એટલું કરી મિત્રો તમારે શું કરવાનું, આ ખાલી જગ્યા પર ક્લિક કરી દેવાનું. ખાલી જગ્યા પર ક્લિક કરી મિત્રો તમારા ટેક્સ જે પ્રમાણે તમારે આ ધારો કે 1.19 આવતું હોય તો એટલા સુધી એને ખેંચી લેવાની. અને મિત્રો તમારો ટેક્સ જો આટલા સુધી આવતું હોય 1.33 તો મિત્રો એટલા સુધી તમારે રાખી લેવાનું. એટલું કરી મિત્રો તમારે શું કરવાનું, આ ટેક્સમાં તમારે પોપઅપ વાળી ઇફેક્ટ એડ કરી લેવાની. તો પોપઅપ વાળી ઇફેક્ટ એડ કરવા માટે તમારે શું કરવાનું, ટેક્સ ઉપર ક્લિક કરી દેવાનું. ટેક્સ ઉપર ક્લિક કરી મિત્રો ઇફેક્ટમાં જવાનું. ઇફેક્ટમાં જઈ મિત્રો તમારા એડ ઇફેક્ટમાં જવાનું. એડ ઇફેક્ટમાં જઈ મિત્રો થોડા નીચે જશો એટલે મિત્રો તમને આ ટેક્સ લખેલું દેખાશે. તો મિત્રો ટેક્સ ઉપર ક્લિક કરી મિત્રો તમારે શું કરવાનું, ટેક્સ ટ્રાન્સફોર્મર નામની ઇફેક્ટ છે એની પર ક્લિક કરી દેવાનું. એની પર ક્લિક કરી મિત્રો આ સ્ટાન્ડર્ડ સેટિંગ લખેલું હશે એની પર તમારે ટચ કરી દેવાનું. એની પર ટચ કરી મિત્રો તમારે શું કરવાનું, અહીંયા આ રીતે નીચે જવાનું. જોઈ લો મિત્રો, થોડું નીચે જશો એટલે મિત્રો તમને આ કોમ્પોનન્ટ લખેલું દેખાશે. તમારે એની પર ટચ કરી દેવાનું. એની પર ટચ કરી મિત્રો તમારે શું કરવાનું, આ રીતે નીચે જવાનું. નીચે જઈ મિત્રો તમારે કશું કરવાનું નહીં. આ સ્કિલ લખ્યું છે સ્કિલ, એની પર તમારે ટચ કરી દેવાનું. એની પર ટચ કરી મિત્રો તમારે શું કરવાનું, આ રીતે લિરિક્સના આ રીતે મિત્રો તમારે પહેલે આવી જવાનું. જોઈ લો મિત્રો, પહેલે આવી જવાનું. પહેલે આવી મિત્રો તમારે શું કરવાનું, આ પ્લસનું આઇકન છે એની પર તમારે ટચ કરી દેવાનું. આ રીતે ટચ કરી મિત્રો તમારે શું કરવાનું, 00 છે એમ મિત્રો તમારે એ લીટીને આ બાજુ ખેંચવાની. જોઈ લો મિત્રો, આ રીતે આખી ખેંચી લેવાની. જોઈ લો મિત્રો, આખી ખેંચશો એટલે મિત્રો -1.00 થઈ જશે. એટલું તમારે કરી લેવાનું. એટલું કરશો એટલે મિત્રો તમારા ટેક્સ અહીંયા દેખાશે નહીં. પછી મિત્રો તમારે શું કરવાનું,
આ જે આપણે ટેક્સ લખીએ છીએ એને આ રીતે ખેંચવાનું ધીરે ધીરે જો લો મિત્રો. ખેંચી થોડુંક આ રીતે આગળ જતું રહેવાનું જો લો મિત્રો. આ રીતે આગળ જતું રહેવાનું થોડું આટલું આગળ જઈ મિત્રો તમારે શું કરવાનું, ફરીથી પ્લસનું આઇકન આપી દેવાનું જો લો મિત્રો. ફરીથી પ્લસનું આઇકન આપી મિત્રો તમારે શું કરવાનું, અહીં જે તમે મિત્રો જોઈ લો મિત્રો આઇકન -00 કર્યું છે એ મિત્રો તમારે આ રીતે લીટી ખેંચવાની જોઈ લો મિત્રો. આ રીતે તમારે ખેંચવાની, આ રીતે ખેંચી મિત્રો તમારે શું કરવાનું, ત્યાં કણ તમારે -00 કરી લેવાના જોઈ લો મિત્રો. આ -00 થઈ ગયા આપણા. એટલું કરી મિત્રો તમારે શું કરવાનું, હવે મિત્રો થોડું આ ટેક્સને થોડું આગળ જતું રહો, આગળ ખેંચી લેવાનું જોઈ લો મિત્રો. આગળ ખેંચી મિત્રો તમારે શું કરવાનું, ફરીથી પ્લસનું આઇકન દબાવી દેવાનું. આ રીતે પ્લસનું આઇકન દબાવી મિત્રો તમારે શું કરવાનું, અહીંયા -50 કરી લેવાના હવે મિત્રો જોઈ લો મિત્રો. હું તમને કરીને બતાવી દઉં. એટલું તમે કરશો એટલે મિત્રો તમારું આ ટેક્સ પોપઅપ વાળું થવાનું ચાલુ થઈ જશે જોઈ લો મિત્રો. હા -50 આપણે કર્યા જોઈ લો મિત્રો. -50 કર્યા એટલે મિત્રો તમારા ટેક્સ અહીંયા નાનું થઈ જશે. એટલું કરી મિત્રો તમારે શું કરવાનું, ફરીથી થોડું આ રીતે આગળ જતું રહેવાનું જોઈ લો મિત્રો. આગળ જઈ મિત્રો તમારે શું કરવાનું, ફરીથી પ્લસનું આઇકન આપી મિત્રો તમારે શું કરવાનું, અહીં જે તમે -50 કર્યા એ મિત્રો ફરીથી તમારે આ રીતે 0 કરી લેવાનું જોઈ લો મિત્રો. હું તમને કરીને બતાવી દઉં. આ રીતે 0 તમારે કરી લેવાના મિત્રો. હું તમને કરીને બતાવી દઉં જોઈ લો મિત્રો. જોઈ લો મિત્રો આ થઈ ગયા આપણે -00. એટલું કરી મિત્રો શું કરવાનું, હવે થોડુંક આ રીતે આગળ જતું રહેવાનું, પછી પ્લસનું આઇકન આપી દેવાનું. પછી મિત્રો અહીં 0 કરે અહીંયા મિત્રો તમારે -50 કરી લેવાના. ફરીથી એક વખત -0 કરી નાખવાના, એક વખત -50 કરી નાખવાના મિત્રો. એટલું કરવાનું જોઈ લો મિત્રો. આ -50 આપણા થઈ ગયા. હવે મિત્રો આ લાસ્ટમાં એક આપણું પ્લસનું આઇકન આ તમારે આપી દેવાનું અને મિત્રો ફરીથી અહીંયા તમારે આ રીતે 0 કરી લેવાના જોઈ લો મિત્રો. ફરીથી તમારે આ રીતે 0 કરી લેવાનું જોઈ લો મિત્રો. હું તમને કરીને બતાવી દઉં જોઈ લો મિત્રો. આ 33 થયા, એ આ થઈ ગયા આપણા 0 લાસ્ટમાં જોઈ લો મિત્રો. આટલું થઈ ગયું એટલે મિત્રો જોઈ લો આપણે કેટલા પ્લસ કર્યા. આપણે ગણી લઈએ 1 2 3 4 5 6 પ્લસ કર્યા મિત્રો. એટલા તમારે 6 પ્લસ કરી મિત્રો અહીં ખાલી જગ્યા પર ટચ કરી પાછું પડી જવાનું. તો જોઈ લો મિત્રો આ આપણી પોપઅપ વાળી લિરિક્સ એડ થઈ ગઈ જોઈ લો મિત્રો. આ પોપઅપ થશે જોઈ લો મિત્રો. આ પોપઅપ થશે, હું તમને પ્લે કરીને બતાવી દઉં જોઈ લો મિત્રો. જોઈ લો મિત્રો થાય છે પોપઅપ. આ રીતે તમારે પોપઅપ વાળી લિરિક્સ બનાવવાની. હવે મિત્રો તમારે શું કરવાનું, આ તમારી જે બીજી લિરિક્સ જ્યાંથી ચાલુ થતી હોય એ તમારે સાંભળી લેવાનું. અને મિત્રો તમારે શું કરવાનું, હવે જે આપણે પહેલું ટેક્સ્ટ બનાવ્યું મિત્રો એની પર ક્લિક કરી મિત્રો તમારે શું કરવાનું, અહીંયા જે પ્લસનું આઇકન છે લિરિક્સનું એની પર ક્લિક કરી મિત્રો તમારે કોપી લેયર કરી લેવાની જોઈ લો મિત્રો. કોપી લેયર કરી મિત્રો તમારી બીજી લેયર જ્યાંથી ચાલુ થતી હોય ત્યાં એટલે આવી જવાનું. એટલે આવી મિત્રો ફરીથી આ પ્લસના આઇકન ઉપર ક્લિક કરી દેવાનું તમારે. એની પર ક્લિક કરી મિત્રો પેસ્ટ લેયર કરી લેવાની જોઈ લો મિત્રો. આ રીતે પેસ્ટ લેયર કરી લેવાની. પછી મિત્રો તમારી લિરિક્સ જ્યાં સુધી તમારી લિરિક્સ હોય, ધારો કે આટલે છે મિત્રો 3.53 સુધી, તો મિત્રો આ વધારાની હોય તો એને કટ મારી દેવાની. તો મિત્રો તમારે શું કરવાનું, આ ટેક્સ ઉપર ક્લિક કરી મિત્રો તમારે આ સ્પીડનું ઓપ્શન છે એની પર ક્લિક કરી દેવાનું. એની પર ક્લિક કરી મિત્રો આ ઓપ્શન ઉપર તમે ક્લિક કરશો એટલે મિત્રો એ કટ થઈ જશે જોઈ લો મિત્રો. તમારી કટ થઈ જાય એટલે, અને ધારો કે મિત્રો તમારે આગળ આ રીતે આગળ વધારી હોય એને, તો મિત્રો જેટલા સુધી તમારી લિરિક્સ પતતી હોય એટલા આવી જવાનું. એટલા આવી મિત્રો તમારે શું કરવાનું, એ લિરિક્સ ઉપર તમારે ક્લિક કરી ફરીથી આ સ્પીડનું ઓપ્શન છે એની પર ક્લિક કરી મિત્રો તમે આ ઓપ્શન ઉપર ક્લિક કરશો એટલે મિત્રો એટલા સુધી તમારી લિરિક્સ ખેંચાઈ જશે જોઈ લો મિત્રો. એટલા સુધી લિરિક્સ ખેંચાઈ જાય. તો મિત્રો તમારી બીજી લિરિક્સ તમે જે પણ સાંભળી હોય એ તમારે અહીંયા લખી લેવાની. તો મિત્રો ટેક્સ ઉપર ક્લિક કરી મિત્રો અહીં એડિટ ટેક્સ લખ્યું છે એની પર તમે આ રીતે ક્લિક કરશો એટલે મિત્રો અહીંયા તમને લખવાનું ઓપ્શન આવી જશે. તો મિત્રો પહેલી લિરિક્સ અહીં તમારી લખેલી હોય એના મિત્રો તમારે અહીંથી પૂછી લેવાની. આ પ્લસ માઇનસનું ઓપ્શન છે અને મિત્રો તમે બીજી લેયર જે સાંભળી છે એ મિત્રો તમારે અહીં લખી લેવાની. તો મિત્રો હું લખી લઉં છું. તો મિત્રો જોઈ લો મેં મારું બીજું લિરિક્સ લખી લીધું છે. તમે બીજું લિરિક્સ લખી લો એટલે મિત્રો તમારે અહીં ખરાના નિશાન ઉપર ક્લિક કરી દેવાનું જોઈ લો મિત્રો. એની પર ક્લિક કરી મિત્રો તમારે જોઈ લો મિત્રો આ તમારી બીજી લિરિક્સ પણ લખાય છે. અને મિત્રો એનું ટેક્સમાં તમારે આગું પાછું કરવું હોય તો મિત્રો તમારે શું કરવાનું,
એ લિરિક્સ ઉપર ક્લિક કરી મિત્રો મૂવ એન્ડ ટ્રાન્સફરમાં તમારે ક્લિક કરી દેવાનું. એટલું કરી મિત્રો આ રીતે તમે એને આ રીતે કમ્પ્લીટ સેટ કરી શકો છો. જોઈ લો મિત્રો આ રીતે તમારે કમ્પ્લીટ સેટ કરી દેવાનું. તો મિત્રો આ રીતે તમારે કોપી પેસ્ટ કરી મિત્રો તમારે આ રીતે ત્રીજી પણ લેયર આ રીતે કોપી પેસ્ટ કરી લખી લેવાની. તો મિત્રો આ રીતે તમારું સ્ટેટસ કમ્પ્લીટ પૂરું થઈ જશે. કોપી પેસ્ટ કરી તમે મિત્રો ટેક્સ્ટમાં જઈ તમારી લિરિક્સ લખતા જજો એટલે મિત્રો તમારું સ્ટેટસ કમ્પ્લીટ થઈ જશે. તો મિત્રો તમારું સ્ટેટસ કમ્પ્લીટ થઈ જાય એટલે મિત્રો તમારે શું કરવાનું, તીરના નિશાન ઉપર ક્લિક કરી મિત્રો તમારે અહીં એક્સપોર્ટ કરી લેવાનું. એક્સપોર્ટ કરશો એટલે મિત્રો તમારી ગેલેરીમાં વિડીયો સેવ થઈ જશે. તો મિત્રો મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.